ગોધરાના ભૂરાવાવ જૂના પાવર હાઉસ કમ્પાઉન્ડમાં એમજીવીસીએલમાં કામ કરતા એન્જિનિયરો અને કર્મચારીઓ દ્વારા ઓફિસ ટાઈમ બાદ વિવિધ પડતાર માંગોને લઈને મોટી સંખ્યામાં હાજર રહીને અમારી માંગે પૂરી કરોના બેનરો અને સૂત્રોચ્ચાર સાથે પ્રદર્શન કરાયું. અખિલ ગુજરાત વિદ્યુત કામદાર સંઘ અને જેબી દ્વારીઓના સમૂહને લગતા લાભો અને હક ઉન ખાતેના તમામ કર્મચારીઓ અને અધિકારીઓની સમૂહને લગતા વ્યાજ વય તારીખ 5/11/2019 અને લાભ પાંચમના વિકાસ નિગમ લિમિટેડ વડોદરાને આપેલ નોટિસ અન્વયે તારીખ 1/11/2019ને લાલના શુભ દિવસે આંદોલનનો ગોધરા વર્તુળ કચેરી ખાતે તથા ગોધરા વર્તુળ કચેરી તાબા હેઠળની તમામ કીથી તથા પેટા વિભાગીય કચેરીઓના પ્રાંગણમાં સૂત્રોચ્ચાર કરી આંદોલનનો પ્રારંભ કરવામાં આવેલ અને આ લડત કરતા પહેલા ગુજરાત ઉર્જા સંયુક્ત સંકલન સમિતિ છે, સંકલન સમિતિ દ્વારા એક વર્ષથી વધુ સમયથી રજૂઆતો અને કર ઉન ખાતાના કર્મચારીઓને સાતમા વેતન પંચ મુજબ એલાઉન્સ, એચઆરએ, જીએસઓ 4 મુજબ મૂટતો સ્ટાફ અને કામના પ્રમાણમાં વધારાનો સ્ટાફ, રજાના પૈસા રોકડમાં ચૂકવવા તેમજ મેડિકલના લાભો આપવા અને અન્ય લાભોની માંગણી કરવામાં આવે છે તે આપવા સતત રજૂઆતો કરવામાં આવેલ, પરંતુ મેનેજમેન્ટ દ્વારા કોઈ પણ કારાત્મક અભિગમ કે અમલવારી માટે કાર્યવાહી નહીં કરી અને મીટિંગમાં ચર્ચા કરવા કે લેખિત પ્રત્યુત્તર પીવાની પણ કોશિશ કરેલ નથી, જેથી સાતેય કંપનીઓના કર્મચારીઓમાં ઉગ્ર આક્રોશ જોવા મળેલ છે, જેના પરિણામે આખરે લડત કરવા માટે નોટિસ આપવામાં આવેલ અને વિવિધ કાર્યક્રમો નક્કી કરવામાં આવેલ છે, જે પૈકી પાંચમના શુભ મુહૂર્તના દિવસે જેટકો, જીસેક અને ડિસ્કોમ ચારેય કંપનીઓના ડિવિઝન, સર્કલ, ઝોનલ, ગમિત કચેરી સામે સાંજે 6:10 પછી સૂત્રોચ્ચારના કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં સંખ્યામાં કર્મચારીઓ અને ઇજનેરો હાજરી આપી જોર શોરથી સૂત્રોચ્ચાર કરી ગોધરામાં આંદોલન કરવા માટે પ્રદર્શન કરવામાં આવ્યું હતું. પછી લાભ પાંચમથી આપણી માંગણીઓ માટેનો જે અવાજ છે એ રજૂ કરવો, પહોંચાડવો, જેની શરૂઆત આજથી અમે લોકોએ કરી દીધી છે માંગણીઓ અંગેની. અને હવે પછીનો જે કાર્યક્રમ છે ઉપર સંયુક્ત સંકલન સમિતિ દ્વારા જે રીતે આપવામાં આવશે એ રીતે આગળ ધપાવવામાં આવશે. શું તમારી માંગણીઓ પૂરી કરવાની હોય તો હડતાલ પર જવાનું છે? મુખ્ય માંગણીઓમાં જે સાતમા પગાર પંચનો એલાઉન્સીસ છે, એલાઉન્સીસ હજુ સુધી અમને મળેલ નથી અને એલાઉન્સીસ અમને 2016થી જ્યારથી પગાર પંચ લાગુ પડ્યું ત્યારથી અમે માંગેલ છે. એ સિવાય જે જીએસઓ 4 મુજબનો જે સ્ટાફ છે અમારો, એ સ્ટાફ જીએસઓ 4 આવ્યા પછી વર્ષો સુધી હજુ સુધી એનું ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવ્યું નથી. ત્યારબાદ જે હક રજાના પૈસા છે એ રોકડમાં આપવા, આવી ઘણી બધી વિવિધ માંગણીઓ છે એ અમે રજૂ કરેલી છે. કેટીવી ન્યૂઝ ગુજરાતી સાથે સિરાજ જરગાલ, ગોધરા.